નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર આજના લેક્ચરની અંદર તમારા બધાનું સ્વાગત છે। હવે આજનો જે ટોપિક જે છે એ ખૂબ ઇન્ટરેસ્ટિંગ ટોપિક જે છે, બરાબર, કે જે આપણે આગળ જે ટોપિક જે ભણ્યા છીએ એનો આધાર લઈ અને આપણે ખાલી સમજવાનો પ્રયત્ન કરવાનો છે, બરાબર। સરસ મજાનો ટોપિક જે છે એ આજે આપણે જોઈએ। આપણે આને પહેલાં જે લેક્ચર જોયો તો એ દ્વિસંકરણ છે એનો પ્રયોગ આપણે જોયો। મેન્ડલે શું કર્યું તો કે એણે સૌથી પહેલાં જે પ્રયોગ કર્યો હતો કે એમાં એણે એક જ લક્ષણને ધ્યાનમાં રાખીને પ્રયોગ કર્યો હતો અને એ પ્રયોગ હતો એક સંકરણ। એમાં એણે લક્ષણ ધ્યાનમાં રાખ્યું હતું ઊંચાઈનું લક્ષણ, બરાબર। એના ઉપરથી એણે નિયમ આપ્યા હતા, યાદ કરો, પ્રભુતાનો, વિશ્લેષણનો નિયમ। આજે આપણે જે નિયમ ભણવાના છીએ મુક્ત વિશ્લેષણનો નિયમ ભણવાના છીએ, કારણ કે વૈજ્ઞાનિકો છે એ કોઈ એક પ્રયોગો કરતા હતા એટલે એને એમ થતું હતું બધા પરિણામ આ પ્રકારના સાબિત થતા હશે, પણ એવું જરૂરી નથી। આપણે કીધું એમ કે જીનેટિક્સમાં ઘણી બધી જગ્યાએ જુદી જુદી જગ્યાએ સેમ પ્રયોગ કરવા છતાં જુદા જુદા પરિણામો મળતા હતા અને અપવાદરૂપ છે અમુક કિસ્સાઓ, તો એ આપણે ભણવાના છે, બરાબર ને। અપૂર્ણ પ્રભુતા એ સાબિતી કરી હતી કે એવું જરૂરી નથી કે એક જ પ્રભાવી લક્ષણ હોય, એમ પ્રભુતાનો નિયમ ત્યાં ખોટો પડતો હતો। સહપ્રભાવિતા આપણે જોયું, બરાબર। તો આવા પ્રયોગો છે જુદા જુદા શું દર્શાવે છે, આપણને જુદા જુદા પ્રકારના રિઝલ્ટ આપતા હતા। ત્યારબાદ મેન્ડલે જોયું, બીજા પ્રયોગ કર્યો એટલે કયો હતો કે દ્વિસંકરણ। બે લક્ષણને ધ્યાનમાં લીધા, ક્યાં? એક તો રંગ, બીજો આકાર, બરાબર। કલર અને આકાર, એને બંને લક્ષણ એને ધ્યાનમાં લીધો। ક્યાં ક્યાં બીજ લીધા હતા, કેવા છોડ લીધા હતા, યાદ કરો તો કે પીળો અને ગોળ બીજ ધરાવતા છોડ પસંદ કર્યો એણે, પછી લીલો અને ખરબચડા બીજ ધરાવતા છોડ પસંદ કર્યા, એની વચ્ચે એણે સંકરણ કરાવ્યું કે જેની અંદર યાદ કરો તમે તો પીળો રંગ છે એ લીલા રંગ ઉપર પ્રભાવી હતો, ગોળ આકાર ખરબચડા આકાર ઉપર પ્રભાવી હતો। એટલે F1 પેઢી આપણને જે મળી હતી એ બધી કેવી મળી હતી, યાદ કરો તો કે પીળી ગોળ મળી હતી, યાદ આવે ને? એનું જનીન પ્રકાર ને સ્વરૂપ પ્રકાર પીળા ગોળ એટલે ક્યાં હતા? કેપિટલ R, કેપિટલ Y હતું, બરાબર। એનું સંકરણ આપણે કોની સાથે કર્યું અને એનો આધાર લઈને આપણે આ નિયમ સમજવાનો છે। બીજું તો કે સ્મોલ r, સ્મોલ y, એમ, બરાબર ને? પીળા ગોળ ખરબચડા લીલા, બરાબર, એનું સંકરણ કરાયું હતું અને F1 પેઢી આપણને આખી કેવી મળી હતી તો કે પીળી અને ગોળ મળી હતી। ત્યારબાદ F2 પેઢીમાં એને જુદા જુદા પ્રમાણ મળ્યા। તો આ પ્રયોગ જે છે એના ઉપરથી આપણે આખું તારણ કાઢવાનું છે, મુક્ત વિશ્લેષણનો એક નિયમ। તો મેન્ડલે છે એના ઉપરથી એક પ્રયોગ આપ્યો હતો આનો આધાર લઈને કે અહીંયા આગળ શું થાય છે દ્વિસંકરણ પ્રયોગની અંદર, સમજો તમે કે અહીંયા આગળ જે છે, બરાબર, બે લક્ષણ છે, એક આકારનું અને બીજું રંગનું। તો એક લક્ષણનું નિયમન કરતું જે જનીન જે છે એ બીજા લક્ષણના નિયમન કરતા જનીનથી શું પડે છે? સ્વતંત્ર પડે છે, જુદું પડે છે। એ નિયમ છે અને મુક્ત વિશ્લેષણનો નિયમ કહેવાય। એટલે નિયમ તમે સમજો, તમે કદાચ છે તમે વ્યાખ્યા પરથી પણ સમજી શકશો હું શું કહેવા માગું છું। એક લક્ષણનું નિયમન કરતા જનીનો, એક લક્ષણનું નિયમન કરતા જનીન શું છે? બીજા લક્ષણનું નિયમન કરતા જનીનથી શું પડે? સ્વતંત્ર, જુદું હોય છે। તો અહીંયા બે લક્ષણ ક્યાં છે તમારી પાસે? એક આકારનો છે અને બીજું રંગનું છે। તો આકારનું જે જનીન જે છે, બરાબર, એ રંગના જે જનીન છે એના એટલે કે એનું જે નિયમન કરતા જનીનથી સ્વતંત્ર જુદું પડે છે। કઈ રીતે જુદું પડે આપણે અહીંયા આગળ સમજીએ। ઉદાહરણ તરીકે આપણે પહેલાં તો સ્વરૂપ પ્રકાર આપણે યાદ કરીએ, આપણને કેટલા મળ્યા હતા, બરાબર, યાદ કરો। આપણને મળ્યા હતા ગોળ પીળો પ્રકાર મળ્યો હતો, ખરબચડો લીલો મળ્યો હતો, ગોળ લીલો મળ્યો હતો, ખરબચડો લીલો મળ્યો હતો। એટલે કે આપણું આ સ્વરૂપ પ્રકાર છે તમે યાદ કરો, 9:3:3:1, 9 આપણને ગોળ પીળા મળ્યા હતા, યાદ છે ને? 9 ગોળ પીળા, 3 ખરબચડા લીલા, 3 ગોળ લીલા અને 1 ખરબચડો લીલો મળ્યા હતા, સ્વરૂપ પ્રકાર F2ની વાત કરું છું। પણ અહીંયા સુધી આખી જે ઘટના જે છે આપણે સમજીએ પાછા ફરી એકવાર, બરાબર, જન્યુ નિર્માણ છે આપણે સમજવાનું છે, એના આધારે આપણે મુક્ત વિશ્લેષણ સમજીએ। તો આપણો જે દ્વિસંકરણનો પ્રયોગ જે છે, લક્ષણ બે વિરોધાભાસી લક્ષણ ધરાવતા છોડ છે, એક આકાર માટે છે, એક રંગ માટે છે, બરાબર। તો એમની વચ્ચેનું સંકરણ છે અને એના પરિણામ ઉપરથી મેન્ડલે જે નિયમ રજૂ કરેલો છે એને કહેવાય મુક્ત વિશ્લેષણનો નિયમ, કે જેની આપણે વ્યાખ્યા આપી।
એક લક્ષણનું નિયમન કરતા જનીનો બીજા લક્ષણનું નિયમન કરતા જનીનથી કેવા હોય? સ્વતંત્ર હોય. તો હવે આપણે પાછું સમજીએ એકવાર અહીંયા આગળ. હવે સમજો તમે, જે સમયે માનો કે જન્યુ સર્જન થશે, જન્યુ નિર્માણ થશે, એ સમયે શું થશે? તો પીળા રંગનો જે કારક જે છે એ ગોળ આકારના કારકથી સ્વતંત્ર થશે, જુદું પડશે. જન્યુ નિર્માણ કરો, ચાલો કેપિટલ આર આવશે, કેપિટલ વાય આવશે, આ બાજુથી સ્મોલ આર આવશે, સ્મોલ વાય આવશે ને. ચાલો જન્યુ નિર્માણ થયું, સ્મોલ આર સ્મોલ વાય આવ્યો, બરાબર છે. તો જન્યુ નિર્માણ વખતે શું થશે? તો કે પીળા રંગ માટેનું જે કારક જે છે એ કોનાથી છૂટું પડશે? તો કે આરથી છૂટું પડશે, બરાબર છે. F1 પેઢી દરમિયાન તમે જુઓ શું થતું હતું અને કોણ કોના ઉપર પ્રભાવી છે આપણને યાદ છે. કેપિટલ આર છે એ કોના ઉપર પ્રભાવી છે? તો કે સ્મોલ આર ઉપર, કેપિટલ વાય સ્મોલ વાય ઉપર. એટલે આપણે કંઈક આમ લખતા હતા, યાદ હોય તો, કેપિટલ આર સ્મોલ આર, કેપિટલ વાય સ્મોલ વાય, બરાબર છે. આ પ્રકારની આખી રચના છે, આપણને જનીનિક પેટર્ન જોવા મળી. આ બધા છોડ છે એ આપણને કેવા મળ્યા હતા? પીળા ગોળ. હવે જન્યુ નિર્માણ થશે, સમજો આ બાજુથી કેપિટલ આર આવ્યો, આ બાજુથી કેપિટલ વાય આવ્યો, સ્મોલ આર આવ્યો, સ્મોલ વાય આવ્યો. હવે જે જોડાવાની શક્યતા હતી, માનો કે આપણે કીધું હતું યાદ હોય તો, કે આ કેપિટલ આર જે છે જનીન, કેપિટલ આર જનીન છે, બરાબર, એની સાથે સ્મોલ આર અને સ્મોલ વાય આવવાની શક્યતા કેટલી? 50%, 50%. એટલે કે યાદ કરો, આ કેપિટલ આર છે એકવાર સ્મોલ આર સાથે પણ જોડાઈ શકે, શક્યતા 50%. કેપિટલ આર સ્મોલ વાય સાથે પણ જોડાય, બરાબર ને. તો આર જે છે કેપિટલ, બરાબર, એની સાથે સ્મોલ આર છે એ દાખલ થશે જન્યુકોષમાં, શક્યતા 50%. કેપિટલ આર સાથે સ્મોલ વાય આવશે, દાખલ થશે. બેમાંથી કોઈ પણ એક આવશે વારાફરતી, તો શક્યતા 50%. આ કે આ, બરાબર છે. તો એકવાર છે તમે માનો કે કેપિટલ આર છે એની સાથે સ્મોલ આર આવ્યો, જન્યુકોષમાં બંને દાખલ થયા જોડી. કેપિટલ આર આર સ્મોલ વાય આવ્યો, એ બંને એકારે જન્યુકોષમાં દાખલ થયા, બે કોઈ જનીન પ્રકાર બન્યા. એવી રીતે કોના માટે? કેપિટલ વાય માટે. તો કેપિટલ વાય જે છે સમજો તમે, તો એ પણ આ રીતે સ્મોલ આર સાથે પણ જોડાય અને સ્મોલ વાય સાથે પણ જોડાય. તો આ રીતે તમે એમ જોવા જાઓ તો 4 પ્રકારના જન્યુકોષો બનતા હતા. યાદ કરો, આપણે એક ઉપરની હરોળમાં નીચેની હરોળમાં લખતા હતા માદા માટે, બરાબર ને, નર માટે. એટલે આપણે પુનેટ સ્ક્વેર પદ્ધતિનો ઉપયોગ કર્યો હતો. આપણે આ પ્રકારના 4 જન્યુકોષો મળ્યા ને. ક્યાં ક્યાં? કેપિટલ આર, કેપિટલ વાય સ્મોલ આર, સ્મોલ વાય કેપિટલ આર, સ્મોલ વાય સ્મોલ આર. આ પ્રકારના 4 જન્યુકોષો મળ્યા ને, શક્યતા 50%, 50%. તો તમે અહીંયા આગળ જુઓ શું થાય? આકાર માટેનું જે જનીન જે છે એ રંગ માટેના જનીનથી શું થાય છે? સ્વતંત્ર રીતે જુદું પડે છે. અને કોની સાથે જોડાય? તો કે આ રીતે. તો કે જનીન કેપિટલ વાય કે જે કોના માટે? પીળા માટેનું જે જનીન છે એ બીજા લક્ષણ માટેના પ્રભાવી જનીન, કાં તો એ કેપિટલ આર અથવા જનીન સ્મોલ આર સાથે પણ જોડાશે, અહીંથી છૂટું પડશે, બરાબર છે. એવી રીતે આનો વારો, કેપિટલ વાય છે આની સાથે જોડાય, આ છે આનાથી છૂટું પડી આની સાથે જોડાય, જન્યુ નિર્માણ થાય, બરાબર છે. તો આ રીતે જન્યુકોષમાં અંદર દાખલ થશે. તો આ પ્રકારના 4 પ્રકારના આપણે જન્યુકોષ મળ્યા, બરાબર છે. મેં તમને હોમવર્ક આપ્યું હતું, યાદ હોય તો, કે જનીન સ્વરૂપ પ્રકાર તમારે દ્વિસંકરણનું ગોતીને આવવાનું છે. આ એનું જનીન સ્વરૂપ પ્રકાર છે 1:2:2, બરાબર છે, 4:1:2:1:1. કઈ રીતે મળે તમને સ્વરૂપ પ્રકાર? તમને ખબર છે કે 9 ગોળ પીળા દેખાય છે, બરાબર છે, 3 ખરબચડા લીલા દેખાય છે, 3 ગોળ લીલા દેખાય છે, 1 ખરબચડો લીલો દેખાય છે. 12થી તમે ઓળખી શકો છો. પણ એની અંદર જનીનિક પેટર્ન કઈ છે એ તમને કેમ ખબર પડશે? તો એના માટે તમે યાદ કરો કે તમે જે ઓલું પુનેટ સ્ક્વેર બનાવ્યું હતું એ સ્ક્વેરમાં મેં તમને ત્યારે સમજાવ્યું હતું કે કેવા કેવા પ્રકારની જનીનિક પેટર્ન કેટલી છે એ તમારે ગણવાની છે. ઉદાહરણ તરીકે મેં તમને લખેલી છે અને એના ઉપરથી એનું નામ પણ તમારે યાદ રાખવાનું. 2 એક્ઝામ્પલ આપ્યા છે, બાકીના તમારે છે ટ્રાય કરવાના છે. ઉદાહરણ તરીકે તમારું જે પુનેટ સ્ક્વેર છે એ કાઢો તો એની અંદર એક આ પ્રકારની પેટર્ન હશે,
કેપિટલ વાય વાય, કેપિટલ આર આર, બરાબર. તો આવી પેટર્ન છે એ કેટલી છે? એક જ છે. તો આના ઉપરથી તમે નામ કેવું હોય તમે શું કહો? સમયુગ્મી પીળા. કેપિટલ વાય વાય છે એટલે સમયુગ્મી પીળા. સમયુગ્મી ગોળ કહેવાય તમારે આ જનીનિક પેટર્નને શું કહેવાય? એનો સ્વરૂપ પ્રકાર સમયુગ્મી પીળા, સમયુગ્મી ગોળ કહી શકો તમે, બરાબર. પીળા ગોળ બંને સમયુગ્મી સ્થિતિમાં છે. આવી પેટર્ન મળી એક. એવી રીતે બીજી જો કેપિટલ વાય વાય, કેપિટલ આર, સ્મોલ આર, આ પ્રકારની જનીનિક પેટર્ન તમારા ખાનામાં 2 હશે. આ કેવા છે? સમયુગ્મી પીળા, વિષમયુગ્મી ગોળ કહેવાય. એવી રીતે આ પ્રકારની પેટર્ન જુઓ તમે, કેપિટલ વાય, સ્મોલ વાય, કેપિટલ આર, કેપિટલ આર, બરાબર. તો આ કેટલા મળ્યા? 2. ચાલો આના માટે મારે કેવું હોય, બરાબર, તો નામ શું આપી શકું હું? ચાલો એક કહી દઉં છું. કેવું છે? કેપિટલ વાય, સ્મોલ વાય છે એટલે વિષમયુગ્મી પીળા થશે. કેપિટલ આર, કેપિટલ આર એટલે સમયુગ્મી ગોળ. કારણ કે તમને એ પણ ખબર હોવી જોઈએ કોણ પ્રભાવી કોણ પ્રચ્છન્ન. વિષમયુગ્મી પીળા, સમયુગ્મી ગોળ. કેટલા મળ્યા? આવા 2 આવા પેટર્ન. કેપિટલ વાય, સ્મોલ વાય, કેપિટલ આર, સ્મોલ આર, આવા કેટલા મળ્યા? 4 મળ્યા. તો તમારી પેટર્નમાં જોજો આ પ્રકારના જનીન સ્વરૂપ છે તમને 4 હશે ઓલા બોક્સમાં. આને શું કહેવાશે? વિષમયુગ્મી પીળા, વિષમયુગ્મી ગોળ. કેપિટલ વાય, સ્મોલ આર, આવા 1 મળ્યા હશે તમને. એટલે તમે જુઓ સમયુગ્મી પીળા, બરાબર. આ પ્રભાવી છે પાછું, સમયુગ્મી પીળા પ્રભાવી એમ. પછી આ વિષમયુગ્મી છે પણ આ કોના માટે જવાબદાર છે? આર એટલે લીલા. તો આ પ્રમાણે તમારે છે બધાનું સ્વરૂપ પ્રકાર પણ તમારે જાતે તમને આવડવું જોઈએ. તો આ પ્રકારની પેટર્ન એક મળી. કેપિટલ વાય, સ્મોલ આર, આ પેટર્ન મળી 2 વાર, બરાબર. સ્મોલ વાય, કેપિટલ આર, આ પેટર્ન મળશે તમને 1 વાર. સ્મોલ વાય, કેપિટલ આર, આ 2 વાર મળી હશે. સ્મોલ આર, આ તો છેલ્લે આપણને ખબર છે 1 મળી હતી. યા ખરબચડો લીલો. તો આ એક આખો સમગ્ર પ્રયોગ હતો મુક્ત વિશ્લેષણનો નિયમ, કે જેમાં એક લક્ષણનું નિયમન કરતા જનીનો બીજા લક્ષણનું નિયમન કરતા જનીનથી છૂટા પડે છે. યાદ રાખજો, મુક્ત વિશ્લેષણનો નિયમ ત્યારે જ છે લાગુ પડશે કે જ્યારે 2 લક્ષણનું નિયમન કરતા જે જનીનો જે છે, બરાબર, એ આ રીતે હાજર હોય. વિરોધાભાસી લક્ષણો ધરાવતું જે જનીન છે એ એકારે હાજર હોય, બરાબર. તો આપણે દ્વિસંકરણ છે એનો બેસ્ટ એક્ઝામ્પલ છે જેના આધારે આપણે સમજ્યા મુક્ત વહેંચણીનો નિયમ, બરાબર. હવે આપણે મેન્ડલ છે એના કાર્ય છે એનું મૂલ્યાંકન છે નેક્સ્ટ લેક્ચરની અંદર જોશું. થોડીક હિસ્ટ્રી છે આપણે સમજવાની છે, બરાબર છે. તો એના વિશે આપણે વાત કરશું નેક્સ્ટ લેક્ચરની અંદર. ઓકે, ઓલ ધ બેસ્ટ.